વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 ની અંદર જે પહેલું પ્રકરણ છે એ પહેલા પ્રકરણની અંદર જે એક પ્રકારનું ટેક્સોનોમીનું ચેપ્ટર કહેવાય એમાં આપણે સજીવ વિશ્વમાં સજીવો કોને કહેવાય એના લક્ષણોની આપણે થોડી આગળ ચર્ચા કરી. એના પછી હવે આપણે આગળ જઈએ છીએ નામકરણના નિયમોની વાત. આપણે ગયા વખતે લાસ્ટ લેક્ચરમાં એ વાત કરી કે દુનિયામાં અપાર સજીવો છે, સંખ્યાની દૃષ્ટિએ અને પ્રકારની દૃષ્ટિએ. પ્રકાર એટલે વિવિધ જાતિઓ, વિવિધ જાતના કે જાતિઓના અસંખ્ય સજીવો છે. આપણે જોયું કે 1.7 થી 1.8 મિલિયન જેટલા પ્રકારના સજીવો પૃથ્વી ઉપર છે, નહીં પણ ઓળખી શકાયેલા, નહીં ઓળખી શકાય તો અલગ. તો આટલા બધા પ્રકારના સજીવોના જે નામ આપવા, એ નામ આપવા માટે કોઈ એક સામાન્ય રીત હોવી જોઈએ અને એનું કોઈ એક સામાન્ય નામ હોવું જોઈએ કે જે નામથી કે દુનિયાના લોકો એને ઓળખે, એટલે કે એવું એક ઇન્ટરનેશનલ નામ હોવું જોઈએ. આપણે જોયું હતું કે પ્રાણી સૃષ્ટિ માટે ઇન્ટરનેશનલ કોડ ફોર ઝૂલોજિકલ નોમેનક્લેચર અને વનસ્પતિના નામ માટે ઇન્ટરનેશનલ કોડ ફોર બોટાનિકલ નોમેનક્લેચર, એટલે કે વનસ્પતિઓ નામની પણ એક આંતરરાષ્ટ્રીય જે આચાર સંહિતા છે, નિયમાવલી એ નક્કી થઈ છે અને પ્રાણીઓ માટે પણ નક્કી થઈ છે. એ પ્રમાણે એના નામ અપાય. એ નામ દુનિયામાં કોઈ પણ જગ્યાએ જઈએ તો એક જ હોય, એટલે એ નામ એનું વૈજ્ઞાનિક નામ કહેવાય. વૈજ્ઞાનિક નામ એ બે નામથી આપવામાં આવે છે. આપણે ગયા વખતે જોયું કે કાર્લ લિનિયસ, સોરી કેરોલસ લિનિયસ નામના વૈજ્ઞાનિકે એ ના બે નામથી નામ આપવાની રીતને વિકસાવી, એટલે આપણે એને દ્વિનામી નામકરણ પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. દરેક સજીવનું બે નામ આપવામાં, આપણે જ્યાં જોયું હતું કે માણસનું વૈજ્ઞાનિક નામ એ હોમોસેપિયન, દેડકાનું વૈજ્ઞાનિક નામ એ રાના ટાઇગ્રીના વગેરે, એમાં ટૂંકમાં બે નામ હોય. જેમાં પ્રથમ નામને કહેવાય પ્રજાતીય, દ્વિતીય નામને કહેવાય જાતીય. તો એ કેહલસ લિનિયસે આખી દ્વિનામી નામકરણની પદ્ધતિ વિકસાવી, એમાં જે નામ આપવાની જે રીત છે, નામકરણના નિયમો એ ચોક્કસ હોય છે. એ પ્રમાણે તે નામ આપવામાં આવે અને સજીવને કરવામાં આવે વર્ગીકૃત. તો આપણે એ આજે નિયમોની થોડી વાતો કરીએ. નામકરણના નિયમો એમાં પહેલો નિયમ એવો છે કે સજીવના નામકરણ અંગેનું જે વર્ણન છે એ હંમેશા લેટિન ભાષામાં થયેલું હોવું જોઈએ. એટલા માટે કે જે વિજ્ઞાન છે એ વિજ્ઞાનનો ઉદ્ભવ એ લેટિન ભાષામાં થયો છે. આજે આંતરરાષ્ટ્રીય કક્ષાએ એવું સ્વીકારાયું છે કે વિજ્ઞાનનું નવું સંશોધન છે એ લેટિન ભાષામાં હોવું જોઈએ. એના માટે આપણે અત્યારે આ ટેકનોલોજીના જમાનામાં લેટિન ભાષા આવડતી હોવી જોઈએ એવું કંઈ જરૂરી નથી. કારણ કે તમે તમારું સંશોધન એ નેટ ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે. ઘણા બધા પ્રકારના સોફ્ટવેર, ટ્રાન્સલેટર, તમે તમારું એ અંદર તમારી જે પણ ભાષા હોય એ ભાષાને અપલોડ કરો તો એને લેટિનમાં કન્વર્ટ થઈ શકાય. પણ ટૂંકમાં નામકરણ અંગેનું જે વર્ણન છે, જેમ કે આપણે અગાઉ જ્યારે કોઈ પણ નામની વાત કરીએ, દરેક નામનો અર્થ હોય. જેમ કે વંદાનું વૈજ્ઞાનિક નામ છે એ છે એરી પ્લેનેટા અમેરિકાનું. તો આ નામનો અર્થ છે, જેમ કે વંદો છે એ અમેરિકામાં ઉત્પન્ન થયો અને પેરી એટલે પછી ફરતું, પ્લેનેટ મતલબ બ્રહ્માંડ, આખા બ્રહ્માંડમાં આખા વિશ્વમાં એ ફેલાયો. અમેરિકામાં એનું ઉત્પત્તિ સ્થાન છે. પછી શિપ દ્વારા, પ્લેન દ્વારા, માલવાહક જહાજો દ્વારા એ વંદો આખી દુનિયામાં ફેલાયો, એટલે એનું નામ પાડ્યું એરી પ્લેનેટા અમેરિકાના. પછી આ નામનો અર્થ છે એ પહેલું નામ પ્રજાતીય, બીજું નામ જાતીય, એનો અર્થ એ જે પણ તમે વર્ણન કરો એ લેટિન ભાષામાં હોવું જોઈએ. એના કારણે ખબર પડે એ નામનો શું અર્થ છે. એ નામ આવી તમે કીધું ઉત્પત્તિના આધારે આપવામાં આવે, રહેઠાણના આધારે આપવામાં આવે, એની પ્રકૃતિના આધારે આપવામાં આવે વગેરે, કોઈને કોઈ લાક્ષણિકતાઓ એના નામમાં વણી અને એ નામ પાડવામાં આવે,
जन के सोम मारे कोई जन्म तो आपने केम सोम भरी पाड़ी है बुधवार जन्म तो बुधी हो पर नाम ने थोड़ू कई अव लॉजिक होय एनु जे वर्णन छे ए लेटिन भाषा में हो जाइए एनु कारण अपने कीधु एम आखो विज्ञान उद्भव छे लेटिन ग्रीक रोमन भाषा में थवा माटे बीजो नियम छे के नाम खाली नाम ही रखिए आपणे वैज्ञानिक नाम हमेशा बे शब्दों में जेने आपणे कहीए छीए विनामी नामकरण पद्धति पद्धति नाम आपवानुं जेमां हमेशा प्रथम नाम प्रजातीय अने द्वितीय नाम हमेशा जातीय होवुं जोईए। पहेलुं नाम तमे जातीय लखो एना चाले। दाखला तरीके દીર્ઘાનું વૈજ્ઞાનિક નામ છે રાના ટાઇગ્રીના, આજે નામ છે એ પ્રજાતીય નામ છે, આજે નામ છે એ જાતીય નામ છે। ટાઇગ્રીના રાના એવું લખાશે નહીં, એ નામ છે અવૈજ્ઞાનિક નામ કહેવાય, વૈજ્ઞાનિક નામ ના કહેવાય। આપણને એક એવો નિયમ છે કે વૈજ્ઞાનિક નામ હંમેશા બે નામથી આપવાનું, પ્રથમ નામ હંમેશા પ્રજાતીય જ લખાય, દ્વિતીય નામ હંમેશા જાતીય લખાય। એ સિવાય નામ લખવા તમને એક ખાસિયત દેખાતી હશે કે આપણે ત્રીજા નિયમ તરીકે લઈએ છીએ। એ ત્રીજો નિયમ છે કે પ્રજાતીય નામનો પ્રથમ અક્ષર મોટો, ઇંગ્લિશમાં જેને આપણે કહીએ છીએ કેપિટલ, તથા જાતીય નામનો પ્રથમ અક્ષર નાનો જેને આપણે સ્મોલ કહીએ છીએ હોવો જોઈએ। હવે તમે ધ્યાનથી જુઓ, પ્રજાતીય નામનો પહેલો અક્ષર રાનામાં આર એટલા માટે મેં મોટો એટલે કે કેપિટલ કર્યો છે કે એવો નિયમ છે, અને જાતીય નામના પ્રથમ અક્ષરમાં જો ટાઇગ્રીનામાં ટીને સ્મોલ કર્યો છે। એવી રીતે માનો કે આપણે માનવીનું નામ લખીએ હોમો સેપિયન્સ, અહીંયા હું આ રીતે લખું, આ નામ છે એ અવૈજ્ઞાનિક કહેવાય અને વૈજ્ઞાનિક નામમાં ગણવામાં નહીં આવે, ભલે હોમો સેપિયન્સ બોલવામાં બોલાય। અહીંયા હંમેશા પ્રજાતીય નામનો પહેલો અક્ષર કેપિટલ જ કરાય, અહીં પહેલો અક્ષર તમે સેપિયન્સ એવો કરી શકો, એવો પણ ખોટું કહેવાય, એ પ્રજાતીય નામનો પહેલો અક્ષર હંમેશા સ્મોલ જ હોવો જોઈએ। આ પણ એક નિયમ છે નામકરણનો। એ સિવાય એનું કારણ શું, એની પાછળનું લોજિક તર્ક શું, કે વ્યક્તિને ખ્યાલ આવે કે કેપિટલવાળો જે નામ છે એ પ્રજાતીય નામ છે, અને જે કેપિટલ સિવાય બધા સ્મોલ લેટર છે એ નામ જાતીય છે। ભાઈ જોર લખીએ તો આપણે ખ્યાલ આવે કે પહેલું નામ પ્રજાતીય, બીજું નામ જાતીય। જ્યારે આપણે જાતિનું વર્ણન કરતા હોઈએ ટાઇગ્રીના, એની આપણે વર્ણન કરવાનું થાય લખીને, તો એમાં ટાઇગ્રીનામાં ટી સ્મોલ લખવાનું થાય, ભલે તમારે ઇંગ્લિશના નિયમ પણ કહેવાય કે વાક્યનો પહેલો અક્ષર કેપિટલ, અહીંયા આપણે ટાઇગ્રીનાથી શરૂ કરીએ તો એનો અક્ષર પહેલો હંમેશા સ્મોલ આવે, એટલે એટલું જાતીય એટલું પ્રજાતીય નામ જ્યારે વાપરીએ ને આપણે વર્ણનમાં બોલવામાં લખવામાં ખાસ, તો એ વખતે કેપિટલ લેટર ખબર પડે આપણને કે આ નામ વૈજ્ઞાનિક નામ પ્રજાતીય છે ને આ નામ છે જાતીય છે, એટલા માટે આવો નિયમ બનાવ્યો છે પ્રજાતીય નામનો પહેલો અક્ષર હંમેશા મોટો રાખવાનો। એના પછી એક નિયમ એવો છે કે જો તમે આ નામ એટલે કે સજીવોનું વૈજ્ઞાનિક નામ
હાથથી લખતા હોઈએ, હસ્તલિખિત હોય, તો તેની નીચે લીટી કરવાની, અંડરલાઈન કરવાની, આડી લીટી કરવા આવે છે. અને જો ચાપતા હોઈએ તો તેને ઇટાલિકમાં, ઇટાલિકનો મતલબ તમને ખબર છે, ત્રાસ અક્ષરો, ઇટાલિકમાં લખવામાં આવે છે કે છાપવામાં લખીએ, કઈ છાપવામાં લખ્યું છે. એનું કારણ શું કે તમે જ્યારે કોઈ પણ પ્રકારનું વૈજ્ઞાનિક વર્ણન વાંચો છો, વિજ્ઞાનનું વર્ણન વાંચો છો, તો તમને ખ્યાલ આવે કે આ ટાળગીના કોઈ સ્પેલિંગ નથી, એ નામ છે. જેમ કે મારું નામ પરેશ છે, તો PARES વર્ણનમાં મારું નામ પરેશ આવે, તમને ખ્યાલ આવે કે આ નામ છે, કોઈ સ્પેલિંગ નથી. તમે એનો અર્થ ડિક્શનરીમાં જોવા માટે પ્રયત્ન નહીં કરો. તમને ખ્યાલ આવે કે આ તો કોઈ નામ છે, નામના કોઈ ડિક્શનરીમાં આપણને સીધી રીતે જનરલી અર્થ મળે નહીં. તો વ્યક્તિને ખ્યાલ આવે કે આ સાયન્ટિફિક નામ છે, એટલે તમે હાથથી લખતા હોય, જ્યાં વૈજ્ઞાનિક નામ આવે ને પણ અંડરલાઈન કરવાનું, એટલે વાંચનારને વાચકને ખ્યાલ આવે કે આ સ્પેલ નથી, કોઈ ક્રિયાપદ કે ક્રિયા વિશે નથી, કોઈ સજીવનું નામ છે. અને પેઇન્ટિંગ કરતા હોય તો તમે લોકો તો આ નવા ટેકનોલોજીથી પરિચિત છો જ, એની અંદર ઇટાલિકના કારણે એ એક ફોન્ટ એટલે અક્ષરનો પ્રકાર બદલાઈ લે, તો આમ ત્રાસા જેવા અક્ષર થઈ જાય. આખા વર્ણનમાં જ્યાં ઇટાલિક ફોન્ટ આવે, ઇટાલિક અક્ષર આવે, તો ખબર પડી જાય કે આ કંઈક જુદા પડાય છે. તમને ખ્યાલ આવે કે એ વૈજ્ઞાનિક નામ છે, સ્પેલિંગ નથી કોઈ. એટલા માટે અલગ પાડવા માટે આ એક નિયમ બનાવે છે કે વૈજ્ઞાનિક નામ છાપતા હોઈએ તો ઇટાલિકમાં લખવાનું, હાથથી લખીને નીચે અંડરલાઈન છે એ કરવાનું. એ સિવાય બીજો એક નિયમ બનાવ્યો છે કે વૈજ્ઞાનિક તમે જે નામ લખો છો એ વૈજ્ઞાનિક નામને અંતે તેના શોધકનું નામ ટૂંકમાં લખવું. જેમ કે આ બે નામથી વૈજ્ઞાનિક નામ આપવાની પદ્ધતિ લિનિયસે વિકસાવી છે, બધા નામ છે લિનિયસે આપેલા છે, તો આ નામ લિનિયસ શોધ્યું તેની પાછળ આપણે LINN લખશું, અથવા L ઉપર શરૂ થાય એવા એક જ સાયન્ટિસ્ટ છે લિનિયર. તમે ખાલી L લખો ને તો પણ ચાલે. આ L નો મતલબ થાય ધારના ટાળગીના પાછળ L લખીએ, અથવા લીન એ લિનિયર્સનો કયોદર લિનિયર્સનો આપણે L કે લીન લખીએ છીએ. ક્યારે આણે શોધ્યું છે, આપણને એમ લાગે કે ભાઈ જેણે શોધ્યું હોય એને, આપણે જેણે શોધ્યું હોય એથી મતલબ ક્યાં છે? આપણે તો એનું વૈજ્ઞાનિક નામ શું છે એના જોડે મતલબ છે, નિષ્પક્ષ છે, આપણે જ જાણવું છે. પણ એ આ સ્કૂલ લેવલે બરાબર છે, કોલેજ લેવલે, રિસર્ચ લેવલે તમારે એના નામનો અર્થ છે એ ટાંકવો પડે, એની તમારે જરૂર પડે, એનો અર્થ જાણી તમારે આગળના અભ્યાસમાં એનો ઉપયોગ કરવાનો હોય. તો હવે જે તે બધા વૈજ્ઞાનિક નામ છે એનો અર્થ તમને મળે ક્યાં? અત્યારે તમને ખબર છે કે આનું નામ આના નામ છે બસ, અત્યારે તમારે એની આગળ જરૂર પડતી નથી, આગળ ઉપર રિસર્ચમાં સંશોધન કક્ષાએ જરૂર પડે. તો આ કંઈ એમને હવામાંથી આવા નામ છે નહીં, કોઈ કંઈ તો આ નામ શોધ્યા છે, કોઈ તર્ક લડાવીને કે આના કારણે આનું આવું નામ પડશે, એ વર્ણન ક્યાંક તો છે, એમાંથી આપણે આ ભણીએ છીએ. એ બધા મોટા પુસ્તકો છે, એને કહેવાય ફ્લોરા વોલ્યુમ. ફ્લોરા વોલ્યુમ મતલબ વનસ્પતિના નામના વર્ણનના બધા પુસ્તકો, એને ફ્લોરા વોલ્યુમ કહેવાય. અને બીજું ફૌના વોલ્યુમ, FAUNA ફૌના વોલ્યુમ, પ્રાણીઓના નામના વર્ણનના મોટા મોટા પુસ્તકો હોય એને ફૌના વોલ્યુમ કહેવાય. એનો તમારે રેફરન્સ લેવો પડે, એનો અભ્યાસ કરવો પડે, એમાં જોવું પડે. જે તે નામ તમારે જોવું હોય એ નામનો અર્થ એની અંદર આપેલો હોય. જે પુસ્તકો લિનિયસના વર્ણન કરેલા છે તો આપણને ખબર પડે કે આપણે લિનિયસના પુસ્તકમાં આનું વર્ણન છે એ મળશે, એ વાંચવાનું છે. એ નામ કોઈ બીજા સાયન્ટિસ્ટ આપેલું હોય
જનરલી અત્યારે ચરણમાં લિનિયર્સના જ્ઞાનનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ સંશોધન કક્ષાએ તમારી સિવાય પણ પર્યાવરણ સંબંધ આપવાને આગળ પાછળનો તો બીજા નામનો ઉલ્લેખ કરવો પડે કે આનું પહેલાં આ નામ હતું, આ સાયન્ટિસ્ટ આપણે તેનો મતલબ આવો થાય, પણ હવે એમાં રૂપાંતરો થયા, બુદ્ધિકાર થયો, ફેરફાર થયો, હવે આપણે આ નામનો ઉપયોગ કરીએ છીએ, એનો મતલબ આ થયા સાયન્ટિસ્ટે આપેલું નામ જાણ તેમ. તો એના માટે લિનિયર્સ એ સાયન્ટિસ્ટનું ટૂંકમાં નામ લખવાની જરૂર પડે, એટલે એ બહુ આગળનો અભ્યાસની જરૂર પડે. પણ આ તો બધાય દ્રષ્ટિકોણથી આપેલા નિયમો હોય, એટલે આ એક નિયમ પણ એમાં છે કે નામકરણ કરનાર વૈજ્ઞાનિકનું નામ નામને અંતે ટૂંકમાં લખવામાં આવે. એ સિવાય એક નિયમ એવો પણ છે કે જે વૈજ્ઞાનિક નામ છે એ વૈજ્ઞાનિક નામની પાછળ એ જે સજીવનું વૈજ્ઞાનિક નામ હોય એ સજીવનું જે પ્રાદેશિક નામ છે એ પ્રાદેશિક નામ પણ લખવામાં આવે. જેમ કે હોમો સેપિયન્સ છે એ માનવીનું વૈજ્ઞાનિક નામ, ઇંગ્લિશ દ્વારા અહીંયા હ્યુમન લખશે, આપણે ગુજરાતીમાં માનવી લખીએ, અહીંયા પાછળ દેડકો એવું કૌંસમાં લખવામાં આવે. નામને અંતે પ્રાદેશિક નામ કૌંસમાં લખવામાં આવે, કૌંસમાં લખવામાં આવે છે. આપણે નામનો નિયમ નામકરણ નિયમ છે, કારણ કે જે તે પ્રદેશના લોકોને ખ્યાલ આવે હિન્દી ભાષા મેઢક લખે બરાબર, તો એવી રીતે અહીંયા મનુષ્ય લખવામાં આવે તો ખ્યાલ આવે કે આ કોનું વૈજ્ઞાનિક નામ છે, એ જે તે વિસ્તાર કે પ્રદેશના લોકોને દર્દ ખ્યાલ આવે કે આનું આ વૈજ્ઞાનિક નામ છે. એટલે એ પણ એક એવો રિવાજ છે કે વૈજ્ઞાનિક નામ જેનું પણ હોય એનું જે તે વિસ્તારનું નામ લખવામાં આવે, ગુજરાતીમાં હિન્દીમાં ઇંગ્લિશમાં કન્નડામાં બીજા કોઈ રશિયન ચાઇનીઝ જેપેનીઝ ત્યાં સાઈડમાં એ લોકો એનું નામ પણ લખે, જેના કારણે ખ્યાલ આવે કે કોનું વૈજ્ઞાનિક નામ છે. એ સિવાય એક નામ પરનો એક એવો પણ નિયમ છે કે એક વખત તમે જે નામ પ્રજાતીય નામ તરીકે ઉપયોગ કર્યો એ પ્રજાતીય નામનો પુનઃ એટલે કે ફરી ઉપયોગ પુનઃ એટલે કે ફરી અન્ય સજીવ માટે વપરાયને ઉપયોગ કરવામાં આવતો નથી. આપણે નિયમ છે હોવો જોઈએ એના કારણે નામકરણનો કોઈ કન્ફ્યુઝન એટલે કે ગૂંચવાળો ના થાય. એ કેવી ગૂંચવાળો થાય, એક ક્લાસમાં માનો કે બે ત્રણ ચાર રમેશ નામના વિદ્યાર્થી હોય, કે બે ત્રણ રમીલા નામની વિદ્યાર્થીની હોય, અને કોઈ બહારથી ડોર ઉપર પીઉન આવીને કહે કે ભાઈ રમેશને બોલાવે છે. હવે રમેશ નામના બે ત્રણ ચાર વિદ્યાર્થી હોય કે રમીલા બે કે ત્રણ હોય, એ કઈ રમીલા કઈ રમેશને કયા રમેશને જવાનું બહાર એ ખ્યાલ નહીં આવે, બે રમેશ કે ત્રણેય રમેશ ઉભા થઈ જાય તમને બોલાવે છે. એમ જ્યારે તમે પ્રજાતીય નામ કોઈ સજીવ માટે વાપરો છો, ભવિષ્યમાં એવા કોઈ સજીવો એ કૃત્રિમ રીતે બનાવવામાં આવે ક્લોનિંગથી અથવા તો કંઈક મળી આવે, તો એના મતમાં કોઈ બીજું નામ જે વાપરવાનું થાય એ નામના તમે ફરી ઉપયોગ કરી કોઈ સજીવોને ઓળખ આપી શકો નહીં, નહીતર ખ્યાલ ના આવે કે જે અગાઉ જે હતા એ સજીવોના નામની વાત કરે છે, કોઈ નવા શોધાયા સજીવ એના જેવા એની વાત કરે છે. એટલે હંમેશા એક વખત જે પ્રજાતીય નામનો ઉપયોગ થાય એનો આપણે મોટાભાગે ફરી ઉપયોગ કરતા નથી. મોટાભાગે આ વનસ્પતિ માટે છે, પ્રાણીઓ માટે એવું હોતું નથી, કારણ કે પ્રાણીઓમાં તમે જુઓ સાપ, એ સાપનું વૈજ્ઞાનિક નામ નાજા નાજા છે, એન એ જે એ નાજા, એન એ જે નાજા. પ્રજાતીય નામ પણ નાજા, જાતીય નામ પણ નાજા, નાજા નાજા મતલબ સાપનું વૈજ્ઞાનિક નામ છે. તેમાં તમે પ્રજાતીય નામનો ફરી ઉપયોગ કર્યો, જાતીય નામમાં પણ તમે એનો ઉપયોગ કર્યો, એટલે પ્રાણીઓ માટે કોઈક વખત આવી છૂટછાટ લેવામાં આવે છે. વનસ્પતિઓમાં આપણને આવો કે અપવાદ છે જોવા મળતો નથી, એટલે એમાં આપણે કદી પ્રજાતીય નામનો ફરી ઉપયોગ છે કરતા નથી. અહીંયા નામકરણના આટલા નિયમો છે, વિડીયો સ્ટોપ કરી તમે તમારી નોટબુકમાં નોંધી લો,
આપણા પાઠ્યપુસ્તક કરતાં થોડુંક આપણે અહીંયા અલગથી આપણે તે ભાષામાં સમજાયું છે, તમને સમજાઈ યાદ રહે એટલી ભાષામાં તમને ખ્યાલ આવે, તો એવી રીતે વિડીયો સ્ટોપ કરી તમે શાંતિથી તમારી ભાષામાં અને પણ હજી તમારી ભાષા તમે લખી શકો છો ઉદાહરણ સહિત લખવાનું. તો અહીં આપણે આ નામકરણનો મુદ્દો પૂરો કર્યો છે. હવે આપણે એક મુદ્દો એવો જોઈએ છે કે દુનિયામાં આપણે હમણાં કીધું અપાર પ્રકારના સજીવોની જાતિઓ છે, એ ગણી ના શકાય એટલી બધી જાતિઓ છે. હવે એ જાતિઓને ચોક્કસ ક્રમમાં ગોઠવવાની થાય, જેમ કે તમને લખોટીઓ આપી હોય, અલગ અલગ રંગની વજનની કદની એવી રીતે અલગ અલગ લખોટીઓ આપી હોય, તમને કદાચ છૂટી પાડો જેથી કરીને જ્યારે આપણે જોઈતી હોય જેવી પ્રકારની લખોટી એવું દર વખતે આમ ખંખોર ખાંકા ખોળા ના પડે, ફંફોસો ના પડે, આપણે જોઈતી લખોટી મળે. લાલ કલરની લખોટી હોતી હોય તમારામાં ફેન નહીં પડતા હોય, તમે લાલ મળે તમારો ટાઈમ જાય, એના માટે તમે એને અલગ પાડી દો. તો તમારે જ્યારે પણ જેની જરૂર પડે ત્યારે, કે તમે દુકાનદાર હોય તો જ્યારે જરૂર પડે એ પ્રકારના ઘરવાળા તમે એ પ્રકારની લખોટીઓ આપી શકો. તો તમને અલગ કરવાનું કહીએ તો માનો કે કોઈકને રંગ ગમતા હોય તો એ રંગને આધારે લખોટીઓને અલગ કરે, લાલ લીલી પીળી અલગ પાડી દે. કોઈકને વજન ગમતું હોય તો એને વજનને આધારે અલગ પાડે, 5 ગ્રામની 7 ગ્રામની 10 ગ્રામની લખોટી અલગ પાડશે. કોઈને વ્યાસથી માપવાની આદત હોય તો કોઈક મોટા કદની હોય તો મોટો વ્યાસ, કોઈ નાના કદની મધ્યમ કદની, એમ કદ પ્રમાણે એને અલગ કરે. તો આવી રીતે લખોટીઓને અલગ અલગ રીતે વહેંચવા માટે તમારે કોઈનો કોઈ આધાર લેવો પડે, કોઈનો કોઈ આધાર તમે રહ્યું ને કે અમુક ઉઠાવીને મોટો ભાઈ આમાં મૂકી અમુક આમાં મૂકી, એ કે તમે વહેંચી ના કહેવાય, પણ તમારે વહેંચવા માટે કોઈને કોઈ રંગનો આધાર કે એવા કોઈ પેરામીટરનો માપદંડનો આધાર લેવો પડે ને. એમ સજીવોને આપણે અભ્યાસની સરળતા માટે અલગ અલગ જૂથોમાં વહેંચીએ છીએ. એ સજીવોને અલગ અલગ જૂથોમાં વહેંચવાની જે વૈજ્ઞાનિક પદ્ધતિ છે એને કહેવાય વર્ગીકરણ, અને એ વર્ગીકરણના અભ્યાસને કહેવાય વર્ગીકરણ વિદ્યા. એનું તે ઇંગ્લિશના ટેક્સોનોમી, TAXONOMY, એને કહેવાય ટેક્સોનોમી, ગુજરાતીમાં એને કહેવાય વર્ગીકરણ વિદ્યા, જેમાં આપણે આ સજીવોના અલગ અલગ જૂથોનો અભ્યાસ કરીએ છીએ. જેમ કે તમે 9-10માં અભ્યાસ કર્યો જ છે, વનસ્પતિ સૃષ્ટિમાં અપુષ્પી સપુષ્પી એકદળી દ્વિદળી પ્રાણીઓમાં તમે વિવિધ સમુદાયો ભણ્યા, સસ્તન વિહેવ સરીસ, તે બધા અલગ અલગ પ્રકારના સજીવોના જૂથો છે. દરેક સજીવો એના લક્ષણ પ્રમાણે કોઈ જૂથમાં વહેંચાય. સ્તન ગ્રંથિવાળા બધા સજીવો સ્વસ્તનમાં આવે, પેટે ઘસીને ચાલનારા બધા પ્રાણીઓ સરીસૃપની અંદર આવે, ઉડનારા બધા પ્રાણીઓ વિહગની અંદર આવે. તો એવી રીતે જે તે સજીવોને એમના લક્ષણો પ્રમાણે સરખા હોય તો એક જૂથમાં મૂકવામાં આવે, સરખા ના હોય તો અલગ જૂથમાં મૂકવામાં આવે. તો આવી રીતે સજીવોની અંદર જોવા મળતી સમાનતા અને ભિન્નતાઓના આધારે એમને આપણે નાના મોટા જૂથોમાં વહેંચીએ. પછી એ વહેંચ્યા પછી જૂથનું નામ તો આપવું પડે ને. તમે લોકો સ્કૂલમાં ફર્સ્ટ ડે જાઓ, 10મું પાસ કરી 11મામાં આવ્યા તમે, અને માનો કે એ સ્કૂલની અંદર 200 વિદ્યાર્થીઓએ એડમિશન લીધા, એ 200 મેદાનમાં આવીને ઉભા રહી જાય અને સાહેબ એમ કે આમાંથી અમુક એ ગ્રુપ જાઓ, અમુક બી ગ્રુપમાં જાઓ, અમુક ચાર ક્લાસમાં જાઓ, પણ ખબર પડી જોઈએ ને કે આ ક્લાસ એટલે કયો ક્લાસ, આ ક્લાસમાં જાઓ એટલે તમારે એ ક્લાસના નામ આપવા પડે ને. ક્લાસ મતલબ વર્ગ, વર્ગનું નામ પડે કે ભાઈ અહીંયા જે તમે છો એના લિસ્ટમાં નામ 1-50 છે, એ વર્ગમાં જાઓ 11, એના વર્ગમાં 51-100 એ બી વર્ગમાં જાઓ 11B, પછી 101-150 ને 151-200 એનું ક્રમ સી અને ડી વર્ગમાં જાય, એટલે 50-50ના 4 વર્ગો છે. તો જ વિદ્યાર્થીઓ લિસ્ટ આગળ જઈ અને પોતાનું નામ જે પ્રમાણે વર્ગમાં ગોઠવાશે, વર્ગનું નામ આપવું પડે. એમ આપણે જેમાં સ્તન ગ્રંથિ હોય એ સજીવોનો સમૂહ, પણ એનું નામ તો આપવું પડે ને, એને આપણે કહીએ છીએ સસ્તન. તો આવી રીતે જ્યારે આપણે સજીવોમાં જોવા મળતી સમાનતા અને ભિન્નતાઓના આધારે એમને વહેંચીએ ને, ત્યારે એ વહેંચવાને કારણે જે કંઈ જૂથો બને, કોઈક નાનું કોઈક મોટું, એ જૂથોને આપણે નામ આપીએ છીએ, એને કહેવાય વર્ગ. આજે આપણે બોલ્યા ને સસ્તન ને સરીસૃપ ને વિહગ ને બધા આપણે કહીએ છીએ વર્ગકો છે, એમને અલગ અલગ પ્રકારના વર્ગક કહેવાય, એની કેટેગરી એનું લેવલ તો તેને કહેવાય વર્ગક. તો એ વર્ગકોથી બને વર્ગીકરણ અને એના અભ્યાસને કહેવાય
वर्गीकरण लीधिया तो ये एना अपन लीनिया से घूम काम करूँ तो विविध प्रकार के वर्गको है ये हम नेक्स्ट लेक्चर में जीइए छे अटके छे लखी और समझा प्रयत्न करो आती वक्त आप विविध प्रकार वर्गको ने समझवा प्रयत्न करें।